શું તમારી ઇડલી પણ સોફ્ટ નથી બનતી? તમારા ઇડલીના બેટરમાં આથો પણ સરસ નથી આવતો અને એનો ટેસ્ટ પણ બહાર હોટલ કે લારીમાં મળતી ઇડલી જેવો નથી? તો આ વિડીયો તમારા માટે છે. આજે હું તમારી સાથે ઇડલી માટેના પરફેક્ટ માપથી લઈ આથો લાવવા માટેની નવી રીત શેર કરીશ. હેલો ફ્રેન્ડ્સ, દીપાલી ડિશીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇડલી, જે પરફેક્ટ માપ સાથે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલથી બનાવીશું. તો એના માટે મેજરમેન્ટ માટે તમારે કોઈ પણ વાસણ કે કપને સેટ કરી લેવાનું છે. પછી એ જ વાસણ અને કપ ભરી 1 કપ આપણે અડદની દાળ લેવાની છે અને સાથે એ જ કપના માપથી 3 કપ જેટલા આપણે ચોખા લેવાના છે, પણ એ અલગ વાસણમાં લેવાના છે. બંનેને સાથે આપણે પલાળવાના નથી. તો અહીં મેં અડધા કપના માપથી 1 કપ જેટલા અડદની દાળ અને સાથે 3 કપ જેટલા ચોખા લીધા છે. હવે બંને બાઉલમાં પાણી એડ કરી અને સારી રીતે એને વોશ કરી લઈશું. અડદની દાળને 2 વાર અને સાથે ચોખાને મેં 4 વખત એને વોશ કર્યા છે. જ્યાં સુધી ચોખામાં રહેલું સફેદ પાણી એટલે કે સ્ટાર્ચ નીકળી ન જાય ત્યાં સુધી આપણે એને વોશ કરતું રહેવાનું છે. અને હવે બંનેમાં પાણી એડ કરી અને આપણે એને પલળવા માટે રાખી દેવાના છે. અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ચોખા તમારે જૂના હોય એવા લેવાના છે અને બને તો ટુકડા ચોખા આવે છે એ લેવાના છે. અને હવે સાથે જ ફર્મેન્ટેશનની પ્રોસેસ ઝડપથી થાય એ માટે અડધી ચમચી જેટલા મેથીના દાણાને ચોખામાં એડ કરી બંને વસ્તુને ઢાંકી અને 4 થી 5 કલાક માટે સાઈડમાં રાખી દઈશું. ઇડલીને બહાર જેવી વ્હાઈટ અને સોફ્ટ બનાવવા માટે એમાં આપણે એક સિક્રેટ વસ્તુ એડ કરવાની છે, જે છે આપણા ચોખાના પૌવા. અહીં તમે નાયલોન પોહા કે જાડા પોહાનો ઉપયોગ કરી શકો છો. હવે જે માપથી આપણે અડદની દાળ અને ચોખા લીધા છે એ જ માપથી 1 કપ જેટલું એટલે કે અડદની દાળ જેટલો આપણે પૌવા લેવાના છે. અને આ પૌવાને પણ 2 થી 3 વાર પાણીથી સારી રીતે વોશ કરી અને તેનો બધો જ કચરો બહાર કાઢી લેવાનો છે. હવે આ પૌવામાં પણ પીવાનું પાણી એડ કરી અને 10 મિનિટ માટે આપણે એને પલળવા રાખી દેવાના છે. આ પ્રોસેસ તમારે 4 કલાક બાદ એટલે કે જ્યારે આપણે અડદની દાળ અને ચોખા પલળી જાય ત્યારે કરવાની છે. તો લગભગ 4 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણા ચોખા સરસ પલળી ગયા છે, એટલે એ સારી રીતે કટ પણ થઈ જાય છે. તો હવે આપણે ચોખામાં રહેલું બધું જ પાણીને ડિસ્કાર્ડ કરી દઈશું, એટલે કે આપણે ચોખાના પાણીનો ગ્રાઇન્ડ કરવા માટે બિલકુલ ઉપયોગ નહીં કરીએ. જરૂર પડે તો આપણે અડદમાં રહેલા પાણીને જ ઉપયોગ કરીશું. હવે આ દાળ ચોખાને ગ્રાઇન્ડ કરવા માટે તમારે જે મોટું મિક્સર જાર આવે છે એનો જ ઉપયોગ કરવાનો છે. એમાં સારી રીતે ગ્રાઇન્ડ થઈ શકશે. તો અહીં 3 કપ જેટલા ચોખાને મિક્સર જારમાં એડ કરી દીધા છે અને એમાં હવે અડદમાં રહેલું થોડું પાણી પણ એડ કરી દઈશું. હવે મિક્સર જારમાં આપણે આની ફાઇન પેસ્ટ બનાવવાની. અહીં આપણે એને કોર્સલી ગ્રાઇન્ડ નથી કરવાનું. જે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ ઇડલી બને છે એ લોકો એકદમ ફાઇન પેસ્ટ બનાવે છે. મતલબ કે મિક્સર જારમાં આપણે એને 3 થી 4 મિનિટ માટે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. હવે આ ગ્રાઇન્ડ થયેલી પેસ્ટને આપણે જે વાસણમાં ફર્મેન્ટ કરવા માટે રાખવું છે એટલે કે કુકરમાં આપણે એડ કરી દઈશું. અહીં આપણે કોઈ પણ તપેલા કે વાસણને બદલે જે વધારાનું તમારી પાસે મોટી સાઇઝનું કુકર હોય એમાં આપણે ફર્મેન્ટ થવા માટે રાખવાનું છે. હવે એ જ મિક્સર જારમાં આપણે અડદની દાળને પણ પાણી સહિત એડ કરી દઈશું અને એકવાર મિક્સર જાર ચલાવી એની પણ પેસ્ટ બનાવી લઈશું. તો અહીં અડદની દાળની પણ આપણે ફાઇન પેસ્ટ બનાવવાની છે. હવે જે આપણે પૌવા પલાળીને રાખ્યા છે તે ઓછી ક્વોન્ટિટીમાં હોવાથી એકલા મિક્સરમાં ગ્રાઇન્ડ નહીં થાય, માટે એકવાર અડદની દાળને ગ્રાઇન્ડ કર્યા બાદ બાકી રહેલા પૌવાને પણ આપણે મિક્સર જારમાં એડ કરી અને ફરીથી બંને વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ આવું ચીકાશ પડતું આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. હવે આ દાળ પૌવાની પેસ્ટને પણ આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જેટલી પેસ્ટ બને એનાથી ડબલ સાઇઝનું કુકર લેવાનું છે, કેમ કે એ ફૂલીને નહીંતર બહાર આવી જશે. હવે આપણે ચમચાને બદલે હાથની મદદથી જ આપણે એકવાર દાળ અને ચોખાને સારી રીતે મિક્સ કરી લઈશું. હાથની ગરમીને લીધે
આથો આવવાની પ્રોસેસ ઝડપથી થશે. તો તમારે આ પ્રોસેસ ખાસ હાથથી કરવાની છે અને લગભગ 1 થી 2 મિનિટ માટે આ રીતે ચલાવી અને એમાં એર પોકેટ ક્રિએટ કરવાના છે. કુકરમાં બેટરને એડ કરવાથી અને સાથે જ હાથની મદદથી મિક્સ કરવાથી આપણું ઇડલીના બેટરમાં આથો એકદમ સરસ આવશે. હવે અહીં મેં સાઈડમાં કુકર સમાય એવડી મોટી કડાઈમાં પાણીને ગરમ કરવા રાખી દીધું છે. અહીં તમારે લગભગ હાઈ ગેસની ફ્લેમ પર 1 થી 2 મિનિટ માટે પાણીને ગરમ કરવાનું છે. અને હવે સ્ટીલનો આવો કોઈ ગ્લાસ લઈ અને તેને વચ્ચે કુકરમાં રાખી દેવાનો છે. અહીં તમારે કુકરની વિસલ કે રીંગ કાઢવાની કોઈ જ જરૂર નથી. તો અહીં મેં પાણી ગરમ કરવા રાખ્યું હતું એ ઉકળી જાય ત્યારબાદ આપણે કુકરને એક કડાઈમાં મૂકી દઈશું. એટલે બહારથી કુકર અને થોડું બેટર પણ ગરમ થઈ જાય. અને હવે આપણે કુકરને કડાઈમાં અડધી કલાક માટે રહેવા દઈશું. અડધી કલાક થયા બાદ આપણે કુકરને બહાર કાઢી લઈશું. હવે જો તમે શિયાળામાં ઇડલી બનાવતા હોય તો તડકો ઓછો હોવાને લીધે આપણો આથો સારો નથી આવતો. તો એના માટે કોઈ ગરમ કપડું કે આ રીતે પ્લાસ્ટિકના કપડાને લઈ અને કુકર એમાં વીંટાળી અને લગભગ 8 થી 9 કલાક માટે આપણે એને રાખી દેવાનું છે. અહીં તમે મોટા સ્વેટરનો ઉપયોગ પણ કરી શકો છો. અને જો ઉનાળામાં બનાવતા હોય તો તમે એમનેમ કુકરને કિચનના કોઈ પણ ડ્રોવરમાં રાખી શકો છો. હવે લગભગ 8 થી 9 કલાક બાદ હું ખોલીને ચેક કરું તો તમે જોઈ શકો છો કે આપણું બેટરમાં આથો એકદમ સરસ આવી ગયો છે અને આપણું આખું કુકર ફિલ થઈ ગયું છે. હવે એમાં રહેલા ગ્લાસને આપણે રિમૂવ કરી લઈશું અને જે કંઈ પણ બેટર એમાં છે એને આપણે કુકરમાં એડ કરી લઈશું. તમને બેટર જોઈને જ ખબર પડી જશે કે એકદમ સરસ આથો આવી ગયો છે અને સરસ એર પોકેટ પણ બની ગયા છે. તો હવે ફરીથી હાથની મદદથી આપણે એકવાર બેટરને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં તમારે અડધી મિનિટ માટે જ મિક્સ કરવાનું છે. જો વધારે મિક્સ કરશો તો એમાં જે હવા ભરાણી છે એ જતી રહેશે અને આપણી ઇડલી સ્ટીમ કરતી વખતે નહીં ફૂલે. અહીં જો તમે શિયાળામાં ઇડલી બનાવતા હોય તો બેટરમાં નમક એડ કરી અને ત્યારબાદ જ એને આથો લાવવા માટે રાખવાનું. અહીં આપણે નમક એડ નથી કર્યું. હવે આપણે થોડા બેટરને બાઉલમાં કાઢી લઈશું. અહીં તમારે આ આથો આવી ગયેલ બેટરને કોઈપણ પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં 3 થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે પણ તમારે ઇડલી બનાવવી હોય એના 1 કલાક પહેલાં બેટર બહાર કાઢી અને ડાયરેક્ટ તમે ઇડલી બનાવી શકો છો. હવે આપણે નમક એડ નહોતું કર્યું માટે સ્વાદ પ્રમાણે અહીં નમક એડ કરી અને એકવાર સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે આ બેટરમાં ઈનો કે ખાવાનો સોડા કોઈ પણ એડ કરવાની જરૂર નથી. એમનેમ પણ તમારી ઇડલી એકદમ સરસ ફ્લફી બનશે. હવે મેં પહેલેથી જ સ્ટીમરને ગરમ કરવા માટે રાખી દીધું છે અને સાથે ઇડલીના સ્ટેન્ડને પણ તેલથી ગ્રીસ કરી લીધું છે. તો હવે બધી જ કેવિટીમાં થોડું થોડું બેટર એડ કરી અને આપણે સ્ટેન્ડને એકવાર બેટર ઇડલીના સ્ટેન્ડમાં ફિલ થઈ જાય ત્યારબાદ આપણે પ્લેટને થોડી સ્ટેપ કરીશું એટલે બેટરનું સરસ લેવલ થઈ જાય. હવે આપણે પ્રીહીટ કરવા માટે સ્ટીમર રાખ્યું હતું એમાં પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે આપણે ઇડલીના સ્ટેન્ડને એમાં એડ કરી દઈશું અને લગભગ 10 મિનિટ માટે આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર એને સ્ટીમ થવા માટે રાખી દઈશું. 10 મિનિટ બાદ ગેસની ફ્લેમ બંધ કરી અને લગભગ 5 મિનિટ માટે તમારે એમનેમ ઢાંકણ ઢાંકી અને એને સિજવા દેવાનું છે. આપણું સ્ટેન્ડ રૂમ ટેમ્પરેચર પર આવે ત્યારબાદ આપણે સ્ટેન્ડમાંથી ઇડલીને ડિમોલ્ડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી ઇડલી કેટલી સરસ સોફ્ટ બની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ઇડલીની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.